હેલો ફ્રેન્ડ્સ, આપણી સાથે મનીષાબેન છે. તેમને ખાંસીની તકલીફ હતી, તો આપણે તેમનો અભિપ્રાય લઈશું કે અમને શું કર્યું ખાંસી માટે અને કેવી રીતે મટી આપણી દવાથી. મનીષાબેન, તમને ખાંસી કેટલા ટાઈમથી હતી? 2 મહિનાથી હતી. 2 મહિનાથી. તો એટલે કયા ટાઈમે વધે ઘટે? રાત્રે બહુ જ આવતી હતી. ઊંઘવાનો ટાઈમ થઈ જાય એટલે રાત્રે 12-1 વાગ્યા સુધી આવે. 12-1 વાગ્યા સુધી કન્ટિન્યુ. અને બહુ જ દુખે, છાતીમાં બધે બહુ દુખતું હતું. ઓકે, તો એ ટાઈમે તમે 2 મહિનામાં કોઈ મેડિસિન કે એવું ના લીધું? એલોપેથી દવા લીધી હતી ને. એલોપેથી ચાલી હતી. પણ એથી કંઈ ફેર નહોતો પડ્યો જલ્દી. કેટલા ડોક્ટરને બતાવ્યું હતું એવા ટાઈમમાં તમે 2 મહિના? એક જ ડોક્ટર. કેટલો ટાઈમ કોર્સ કર્યો હતો એમાં? આ કફ સિરપ ને એ હોય એ જ લીધી હતી. મેડિકલ થી ને પછી વિક્સની ગોળી લઉં ને એવું. એટલે 2 મહિનામાં તમારી ખાંસી મટી? નહીં, સંપૂર્ણ ના મટી. પછી તમે આપણે ત્યાં હોમિયોપેથિક ચાલુ કરી? એનાથી એક જ દિવસમાં ફેર પડી ગયો. હોમિયોપેથિક એક દિવસ કે 5-6 દિવસ? ના, એક જ દિવસમાં. જે રાત્રે લઈને ઊંઘી ગઈ ને એ દિવસથી ઉધરસ બંધ. તો તમારા જેવું કોઈને જો 2-3 મહિનાથી ખાંસીમાં પરેશાન થતું હોય તો આપણી હોમિયોપેથિક દવા લે તો રિઝલ્ટ મળે? એ કરી શકે. રિઝલ્ટ મળી જાય? મટી જાય એને.